ગુજરાત ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું દિવ્યા. તો નજર નાખીએ મહત્વના સમાચાર પર. અમરેલીના દારી પાસે નચલાલા ખાતે આવેલા ગાયત્રી વિદ્યાલયમાં માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાના આચાર્યોનું એક અધિવેશન યોજાયું હતું, જેમાં જિલ્લાના 42 શાળાના 104 શિક્ષકો ગણ જોડાયેલા હતા અને આવનાર 2019ના ધોરણ 10 અને 12 નું સારું પરિણામ આવે તેવા હેતુથી અન્વયે કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લા નદારી તાલુકા નચલાલમાં ગાયત્રી મંદિર વિદ્યાલય ખાતે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાના શિક્ષકોનો અધિવેશન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી સીવી જાદવના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યું હતું, જેમાં અમરેલીની 42 શાળાના 104 શિક્ષકગણ જોડાયેલા હતા અને આવનાર 2019માં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનું પરિણામ સારું આવે અને લોકો પોતાના વહાલ સૂચા બાળકોને સરકારી સ્કૂલમાં અભ્યાસ કરાવે તેવા ભાવ હેતુથી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી સીવી જાદવ નાદ જોડાયેલા લોકોએ શિક્ષકગણ ઉપસ્થિત રહે હોવાનું પ્રતિફળે જણાવ્યું હતું. આજે અમરેલી જિલ્લા સરકારી કર્મચારી શિક્ષક સંઘ તથા જિલ્લા શિક્ષણ અધિકારી અમરેલી કચેરી વતી અમરેલી જિલ્લાની 42 સરકારી હાઈસ્કૂલના શિક્ષકોનું શાળા ગુણવત્તા સુધારણા અને આગામી માર્ચ 2019માં ધોરણ 10 અને 12નું પરિણામ અમરેલી જિલ્લાનું સારામાં સારું આવે અને વિદ્યાર્થીઓ એ સરકારી શાળાઓમાં વધુમાં વધુ એડમિશન મેળવે એ માટે આજે ચલાળા મુકામે અમારું અમરેલી જિલ્લાનું એક અધિવેશનનું આયોજન જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના સંપૂર્ણ સહયોગથી એ આજે યોજવામાં આવ્યું છે. આજે લગભગ 42 હાઈસ્કૂલના 104 જેટલા શિક્ષકો ભાઈ બહેનો, ડીઈઓ સાહેબ જાદવ સાહેબ, ઈઆઈ સોલંકી સાહેબ તથા સમગ્ર કચેરી વતી આજનો કાર્યક્રમ અમે અહીંયા યોજાયો છે. જીએમ સોલંકી, જિલ્લા શિક્ષણ નિરીક્ષક અમરેલી. અમરેલી જિલ્લાની સરકારી શાળાઓના સરકારી શિક્ષક સંઘ અને અમરેલી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે આજે આ અમરેલી જિલ્લા શિક્ષક સંઘના અધિવેશન અને સાથોસાથ ગુણવત્તા સુધારણા અને આગામી પરીક્ષાઓની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે એક ત્રિવિધ કાર્યક્રમ અહીંયા ચલાલા મુકામે યોજાઈ રહ્યો છે, જેમાં અધ્યક્ષપદે માનનીય શ્રી ડીઓ સાહેબ હતા. આ કાર્યક્રમની અંદર ગુણવત્તા સુધારણા માટે થઈ અને આવનારી પરીક્ષાની પૂર્વ તૈયારીના ભાગરૂપે તમામ માર્ગદર્શન તમામ શાળાઓને આપવામાં આવ્યું છે. સાથોસાથ કચેરી તરફથી તમામ શાળાઓને વહીવટી માર્ગદર્શન પૂરેપૂરું આપવામાં આવી રહ્યું છે. સાથોસાથ આ સંઘનું જે અધિવેશન છે એમાં જિલ્લામાં 2 સરકારી શાળાઓ શાખપુર અને પાટી જે 100% રિઝલ્ટ લાવેલ છે તેમને પણ અહીંયા કણે અભિવાદિત કરવામાં આવેલ છે. જિલ્લાની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા બાળકો જે SSC, HSC, સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ જેમાં ખૂબ ઊંચા રેન્ક સાથે જિલ્લાની સરકારી શાળાઓમાં પ્રથમ તૃતીય ત્રીજા નંબર લાવેલા છે એમનો પણ અહીંયા કણે સન્માન કરવામાં આવ્યું છે. ટૂંકા ગાળામાં જે નિવૃત્ત થયેલા છે સરકારી કર્મચારીઓ એમનું પણ અહીંયા સન્માન કરવામાં આવેલું છે અને ખાસ પરિણામ સુધારણા અને ગુણવત્તા સુધારણા માટેનો આ કાર્યક્રમ આજે સરકારી શાળાઓ માટે યોજાયો છે. આવનારા સમયમાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી વતી ગ્રાન્ટેડ શાળાઓનો પણ આવું અધિવેશન કરવામાં આવશે અને ક્રમશઃ ગુણવત્તા સુધારણા જિલ્લાભરની યોજાય અને જિલ્લાભરમાં ગુણવત્તા સુધરે અને આવનારી પરીક્ષામાં જિલ્લાનું રિઝલ્ટ ખૂબ ઊંચું આવે એવા પ્રયાસો જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી વતી થતા રહે છે. ઓકે સર, આજે ગાયત્રી સંસ્કાર વિદ્યાલય ચલાલા ખાતે અમરેલી જિલ્લાની સમગ્ર સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા ના શિક્ષકોનું આચાર્યોનું અધિવેશન રાખવામાં આવ્યું છે, જે અધિવેશન અમરેલી જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા ભવ્ય આયોજન કરી અને બાળકો વધારે મહાન કઈ રીતે બને, બાળકોમાં વધારે એકાગ્રતા કઈ રીતે આવે અને સરકારી શાળાઓમાં ભણતા બાળકો જે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને જે 1st, 2nd, 3rd નંબર જિલ્લા કક્ષાએ જેમનો આવ્યો છે એમને ઇનામ શિલ્ડ અને પ્રમાણપત્ર આપી એમનું સન્માન કરવાનો કાર્યક્રમ, સાથે જિલ્લાની સરકારી સ્કૂલોમાં જે શિક્ષકો નિવૃત્ત થયા છે એમનો નિવૃત્તિનો વિદાય સમારંભ એવું ભવ્ય આયોજન આજે જિલ્લા શિક્ષણ કચેરી દ્વારા કરવામાં આવ્યું છે. અત્રે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી જાદવ સાહેબ તેમજ તેમની પૂરી ટીમ
આજે અહીંયા ગાયત્રી સંસ્કાર વિદ્યાલય ખાતે હાજર છે અને આ ગાયત્રી સંસ્કાર વિદ્યાલય ગાયત્રી સંસ્કાર કેન્દ્ર એ આવા સરસ મજાના અધિવેશનો કરવા માટે જ આપણે પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે અને ભવિષ્યમાં પણ આવા અધિવેશનો અવારનવાર અહીંયા થાય એવું અમે હાર્દિક નિમંત્રણ આપીએ છીએ. અસ્તુ. અશોક મણવલ સાથે એનએસ ગુજરાત ન્યૂઝ બગસરા. દેશની સર્વોચ્ચ ન્યાયપાલિકા સુપ્રીમ કોર્ટે જનતા માટે ખુલી ગઈ છે. હવે સામાન્ય લોકો પણ અહીં આવીને તેના સંબંધિત મહત્વની વાતો જાણી શકે છે. ખાસ વાત તો એ છે કે આ સુપ્રીમે નવા ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાના રંજન ગોગોઈના નિર્ણયને કારણે શરૂ કરવામાં આવી છે. દેશની સર્વોચ્ચ ન્યાયપાલિકા સુપ્રીમ કોર્ટે જનતા માટે ખુલી ગઈ છે. હવે સામાન્ય લોકો પણ અહીંયા આવીને તેનાથી સંબંધિત માહિતીની વાતો જાણી શકશે. ખાસ વાતો એ છે કે આ સુવિધા નવા ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા રંજન ગોગોઈના નિર્ણયના કારણે શરૂ થઈ છે. તેમણે આ વિષયમાં કોઈને જણાવ્યું ન હતું અને અન્ય જજો સાથે સલાહ સૂચન પણ નહોતું કર્યું. ત્યારે 1 નવેમ્બર 2018 ગુરુવારે તેમણે સુપ્રીમ કોર્ટની ગાઈડેડ ટૂર પ્રોગ્રામની લોન્ચિંગ પર આ માટે માફી પણ માંગી હતી. તેમણે હવે કહ્યું છે કે હું સાથી જજો પાસે માફી માંગુ છું કારણ કે મેં તમારી પાસે સુવિધા શરૂ કરવા માટે સલાહ સૂચન નથી કર્યું. એવામાં હું બધા પાસેથી આ માટે મંજૂરી ઈચ્છું છું. આ નિર્ણય સંપૂર્ણ રીતે મારો જ હતો. મેં તમારી સાથે સંબંધમાં સલાહ સૂચન નથી કર્યું, તેથી હું માફી માંગુ છું, પણ મને આશા છે કે તમે પણ મને માફ કરી દેશો. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ. વૈશ્વિક સ્થિતિને ધ્યાનમાં લઈને પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં અવિરતપણે ઘટાડો આવી રહ્યો છે. ત્યારે શુક્રવારના દિવસે કિંમતમાં વધુ ઘટાડો આવવાને કારણે લોકોમાં રાહતના સમાચાર મળી રહ્યા છે. વૈશ્વિક સ્થિતિને ધ્યાનમાં લઈને પેટ્રોલ ડીઝલની કિંમતમાં અવિરતે ઘટાડો જોરદાર રહ્યો છે. ત્યારે શુક્રવારના દિવસે કિંમતોમાં વધુ એક ઘટાડો આવ્યો છે. ત્યારે રાષ્ટ્રીય પાટનગરમાં પણ કિંમતો ઘટી હતી, ત્યારે પેટ્રોલની કિંમતોમાં એક દિવસથી સ્થિરતા બાદ ઘટાડો જોવા મળ્યો હતો. ડીઝલની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. આ પહેલા 3 દિવસ સુધી ડીઝલના ભાવ સ્થિર રાખવામાં આવ્યા હતા. બંનેની કિંમતમાં ઘટાડો હાલ જારી છે કારણ કે આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડની કિંમત સતત નરમી જોવા મળી રહી છે. આંતરરાષ્ટ્રીયના વાયદા બજાર ICC ઉપર આજે બ્રેન્ટ ક્રૂડના જાન્યુઆરી વાયદાના છેલ્લા સત્રની સરખામણીમાં 0.49% ઘટીને $72.53 બેલર થતાં તેની અસર જોવા મળી હતી. જાણકાર લોકોનું કહેવું છે કે વૈશ્વિક અર્થવ્યવસ્થામાં નરમીના પરિણામ સ્વરૂપે તેલની માંગ પણ ઘટી છે. આવી સ્થિતિમાં મુખ્ય તેલ ઉત્પાદકો દ્વારા તેલના પુરવઠાને વધારવાની કિંમતો પર દબાણ કરવામાં આવ્યું છે. છેલ્લા 1 મહિનાના ગાળામાં બ્રેન્ડ કૂનની કિંમતોમાં $14 ઘટાડો થયો છે. ત્યારે અમેરિકન એજન્સી TINA એવા મુજબ ઓગસ્ટ મહિનામાં તે તેલનું ઉત્પાદન ગયા સપ્તાહમાં 3.16 લાખ બેરલ જેટલું વધીને $113.46 લાખ થઈ ગયું હતું. ત્યારે ફ્યુઅલ કિંમતમાં અવિરત ઘટાડો રહેતા સામાન્ય લોકોને રાહત મળી છે. ત્યારે પેટ્રોલ ડીઝલની કિંમતમાં વધુ ઘટાડો થયો હતો. ત્યારે કિંમતોમાં 19 પૈસા અને ડીઝલની કિંમતમાં 14 પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. કાપ મૂક્યા બાદ પેટ્રોલની કિંમત લીટર દીઠ 79.18, ડીઝલની કિંમત 73.64 થઈ ગઈ હતી. ત્યારે 4 ઓક્ટોબરના દિવસે સરકારે પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો કર્યો હતો. સાથે સાથે રિલેટરોને પણ આની સૂચના આપવામાં આવી હતી. પેટ્રોલની કિંમતોમાં હવે ઘટાડો થઈ રહ્યો છે. ત્યારે જુદા જુદા મોટા શહેરોમાં પેટ્રોલ ડીઝલની કિંમતમાં ઘટાડો જારી રહેતા સામે લોકોને હવે રાહત મળી છે. આ મહિનાની શરૂઆતમાં કિંમતોમાં 4 મહિનાની ઊંચી સપાટી 11% સુધી ઘટી છે. ત્યારે ફ્યુઅલની કિંમતમાં દરરોજના આધાર પર ઘટાડોનો દોર ચાલુ રહ્યો છે. ત્યારે આંતરરાષ્ટ્રીય તેલ કિંમતોની સાથે સાથે રૂપિયાની કિંમતને પણ ધ્યાનમાં લેવામાં આવી રહી છે. ત્યારે પેટ્રોલ ડીઝલની કિંમતમાં વધુ એક ઘટાડો થતાં ભારે રાહત જોવા મળી છે. કેન્દ્ર સરકાર દ્વારા વૈશ્વિક ક્રૂડની કિંમતમાં ઘટાડો થયા બાદ સામાન્ય લોકોને રાહત આપવા ઓઇલ કંપનીઓએ સૂચના આપેલ છે. ત્યારે પેટ્રોલ ડીઝલની કિંમતમાં ભાવમાં ફેરફાર પર તમામ પર નજર રાખવામાં આવી રહી છે. ત્યારે 5 રાજ્યોમાં વિધાનસભા ચૂંટણી નજીક આવી પહોંચી છે. ત્યારે અવિરત ભાવ વધારો થયા પછી છેલ્લા 15 દિવસથી કિંમતોમાં ઘટાડો થતાં તેની અસર જોવા મળી છે. ભાવ વધારાને લઈને સામાન્ય લોકોમાં નારાજગી પણ જોવા મળી હતી. હવે પેટ્રોલ અને ડીઝલની કિંમત ઓલ ટાઈમ હાઈ સપાટી પર પહોંચી ગઈ હતી. ત્યારે 4 ઓક્ટોબરના દિવસે મુંબઈમાં પેટ્રોલની કિંમત લીટર દીઠ 91.34 સુધી પહોંચી હતી. ત્યારબાદ ઘટાડો જોવા મળ્યો હતો. 15 જૂન 2017 બાદ પેટ્રોલ ડીઝલની કિંમતમાં દરરોજના આધારે સુધારા કરવામાં આવી રહ્યા છે. ભારતમાં ડીઝલની કિંમતમાં હાલ તીવ્રતા વધારો થયા બાદ હવે ફરી એકવાર ઘટાડોનો દોર શરૂ થયો છે અને તહેવારોમાં મોટી રાહત મળી છે. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ. ભારતે ઈરાન પાસેથી ક્રૂડ આયાતની USAની મંજૂરી આપી દીધી છે. ત્યારે 8 દેશોને છૂટ આપવાની સાથે અમેરિકાની મજબૂરી બની ગઈ છે. ત્યારે ઈરાનને બોધપાઠ શીખવવાનો
નિષ્ફળ ન નીવડે તે માટે ઈરાન પર લગાવેલા પ્રતિબંધોને અસરકારક સાબિત કરવાનો પડકાર આપ્યો છે. ભારત ઈરાન પાસેથી ક્રૂડ આયાતની યુએસએને મંજૂરી આપવામાં આવી છે, ત્યારે 8 દેશોને છૂટ આપી અમેરિકાની મજબૂરી બની ગઈ હતી. ત્યારે ઈરાનને બોધપાઠ શીખવનારો તેનો પ્રયાસ નિષ્ફળ ન જાય તે માટે ઈરાન પર લગાવેલા પ્રતિબંધોને અસરકારક સાબિત કરવાનો પડકાર કર્યો છે. ત્યારે અમેરિકાએ ભારત સાથે અને દેશોને ઈરાનમાંથી ક્રૂડ ઓઇલની છૂટ આપવાનો નિર્ણય કરી લીધો છે. છૂટ મેળવનાર દેશોમાં જાપાન અને દક્ષિણ કોરિયાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે ટ્રમ્પ તંત્ર એક સિનિયર અધિકારી તેની ઓળખ ગુપ્ત રાખવાની શરતે તેની માહિતી બ્લૂમબર્ગને આપી છે અને તેમણે કહ્યું છે કે અમેરિકન વિદેશી મંત્રાલય માઇકલ મોમ્પિયો શુક્રવારે તેની જાહેરાત કરશે. ત્યારે ઈરાનથી ક્રૂડ ઓઇલ પર નવેસરથી લાગી રહેલા અમેરિકન પ્રતિબંધો 5 નવેમ્બરથી અમલ થઈ જશે. અમેરિકન ન્યુક્લિયર સોદા પર ઈરાન સાથે નવેસરથી વાતચીત કરવા માંગે છે, પરંતુ ઈરાન તેના માટે તૈયાર નથી. ત્યારે ટેબલેટ પર વાતચીત લાવવાનું દબાણ બનાવવા માટે અમેરિકા ઈરાનના અર્થતંત્રને હચમચાવી રહેવાનો પ્રયાસ કરી રહ્યું છે. તેથી તેણે દુનિયાના 4 નવેમ્બર બાદથી ઈરાનમાંથી ક્રૂડ ઓઇલ નહીં ખરીદવાની અપીલ કરી છે. જોકે તે કેટલા દેશો પ્રત્યે શરતે નરમાઈ રાખી શકે છે. તેઓ ધીમે ધીમે ઈરાન પાસેથી ક્રૂડની ખરીદીનું પ્રમાણ ઘટાડતા રહેશે. ત્યારે ભારત જેવા દેશે પણ દલીલ કરી છે કે ઈરાનનો એક જ વખતમાં બહિષ્કાર કરવામાં આવે તો ક્રૂડ ઓઇલના ભાવ આકાશે આંબી શકે છે, જેની ક્રૂડ ઓઇલની આયાત કરનાર અર્થતંત્ર પર વિપરીત અસર પડી શકશે. ઈરાનની ક્રૂડ સૌથી વધુ આયાત કરનાર ચીન છૂટ મેળવનારી શરતો પર હજી પણ અમેરિકા સાથે વાટોઘાટો કરી રહ્યું છે. આ ઘટનાથી માહિતગાર સૂત્રોએ ઓળખ ગુપ્ત રાખવાની શરતે આ ખુલાસો કર્યો છે. જોકે આ પ્રકારની છૂટ મેળવનાર દેશોમાં ભારત, જાપાન અને દક્ષિણ કોરિયા અને ચીન સિવાય કયા 4 દેશ છે તે અંગે કોઈ ખુલાસો કરવામાં આવ્યો નથી. ઓઇલ માર્કેટિંગને જાણવા મળ્યું છે કે કેટલાક દેશોને અમેરિકાથી છૂટ મળવાની છે. તો ગયા મહિને ગ્લોબલ બેન્ચમાર્ક બ્રેન્ડ ક્રૂડનો ભાવ 15% ઘટીને $85 પ્રતિ બેરલ પર આવી ગયો હતો. સાથે જ ક્રૂડ ઉત્પાદક દેશોના સંગઠન ઓપકે અન્ય સભ્ય દેશો તરફથી ક્રૂડ પુરવઠો વધારવાના આશ્વાસનથી પણ બ્રેન્ડ ક્રૂડના ભાવને સ્થિરતા મળી હતી. અમેરિકન અધિકારીઓ જણાવ્યું નથી કે ઈરાન પાસેથી કેટલા પ્રમાણમાં ક્રૂડ ઓઇલની આયાતની છૂટ અપાશે. જોકે એટલું જરૂરી કહ્યું છે કે દેશને ઈરાનમાંથી ક્રૂડ આયાતની છૂટ મળે છે તે આ સ્થિર છે. ટ્રમ્પ તંત્ર સામે ઈરાનને બોધપાઠ શીખવવાનો તેનો પ્રયાસ નિષ્ફળ ન જાય તે માટે ઈરાન પર લગાવેલા પ્રતિબંધોને અસરકારક સાબિત કરવાનો પડકાર કર્યો છે. આ જ કારણ છે કે તે કેટલા દેશો સાથે નરમાઈથી વર્તવા માટે મજબૂર બન્યું છે, જેથી ઓઇલ માર્કેટિંગમાં પર્યાય પુરવઠો થતા રહે અને ક્રૂડના ભાવમાં સાધારણ વધારો ન થાય તે માટે ક્રમશઃ ઘટાડો કરવા માંગે છે. ત્યારે અમેરિકાના અધિકારીઓ જણાવ્યું કે આ દેશોને અસ્થાયીથી છૂટ અપાવવામાં આવે છે અને અમેરિકા તેમની પાસેથી ઈરાન ક્રૂડ ઓઇલની આયાતમાં ક્રમશઃ કાપની આશા રાખશે. ભારત, જાપાન અને દક્ષિણ કોરિયા અને ચીન સિવાયને છૂટ મેળવનાર અને 4 દેશ કયા છે તે હજુ જણાવાયું નથી. બ્યુરો રિપોર્ટ, NS ગુજરાત ન્યૂઝ. તો હાલના બુલેટિનમાં સમય થયો છે બ્રેક નો, તો લઈએ એક બ્રેક. મેં ડોક્ટર હસમુખ અગ્રવાલ, યહાં સાહિબાગ મેં રેશમભાઈ હોસ્પિટલ ચલાતા હું. इस दिवाली के अवसर पे मैं अपने गुजरात के, भारत के लोगों को दिवाली की खूब खूब शुभकामना देता हूँ. महालक्ष्मी से प्रार्थना करता हूँ कि पूरे देश में वासियों के ऊपर धन की वर्षा बनी रहे, उसके माध्यम से सब लोग सुखी संपन्न हो और सबका स्वास्थ्य खूब बढ़िया रहे. ऐसे ही मैं दिवाली के अवसर पर पूरे देशवासियों को शुभकामना देता हूँ. इंद्र मौर्य, ओम शांति विद्यालय की तरफ से आप सभी देशवासियों को दिवाली की और नए वर्ष की हार्दिक शुभकामना देता हूं. और विद्यालय द्वारा यह शुभकामना देता है कि आपका नया वर्ष मंगलकारी हो, शुभकारी हो और प्रतिकारी हो. હું જલપિન ભીમાણી, MN વિદ્યારય શાળા પરિવાર તરફથી
आप सौने दिवाळी अने नवा वर्षनी शुभेच्छा पाठवू छूं अने आ साथे तमारू नवू वर्ष खूब ज सुखदमय रहे अने समृद्धिमय बनी रहे एवी शुभेच्छा अने दिलथी प्रार्थना। હું ડૉક્ટર અમરીશ ત્રિપાઠી, લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232B2 અને ભારતીય એજ્યુકેશન ટ્રસ્ટના પરિવાર તરફથી હું આપ સૌને દિવાળીની શુભકામનાઓ પાઠવું છું। તમારું જીવન અને સૌનું જીવન એક સરસ પ્રકાશમય રહે અને સુખી સંપન્ન અને એક સંસ્કારથી ભરેલું જીવન રહે તેવી મારી શુભકામનાઓ છે। હું અરવિંદ ચૌહાણ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસમાં મંત્રી છું। દિવાળીની શુભકામના અને નવા વર્ષને પ્રજાને મારા પરિવાર ઓળથી અને મારા તરફથી ભગવાન નવા વર્ષમાં ખૂબ સુખ શાંતિ સમૃદ્ધિ આપે એવી ભગવાને પ્રાર્થના કરું છું। સાથે સાથે નવા વર્ષમાં ગુજરાતની અને હિન્દુસ્તાનને માતાનો આશીર્વાદ રહે અને ખૂબ લોકોને રોજગારી મળે, શાંતિ મળે એવી મારી પ્રાર્થના છે। કર્ણાટકના 3 લોકસભા અને 2 વિધાનસભા સીટ ઉપર થનારી પેટા ચૂંટણી માટે શનિવારે વોટિંગ શરૂ કરી દેવામાં આવી રહ્યું છે। ત્યારે આ ચૂંટણીને સત્તાવાળાધારી કોંગ્રેસ જેડીસી ગઠબંધનની પરીક્ષા માનવામાં આવી રહી છે, કારણ કે પરિણામની અસર રાજ્યના રાજકીય વાતાવરણ પર પડવાની શક્યતા છે। આ ચૂંટણીને એટલા માટે મહત્વાકાંક્ષી માનવામાં આવે છે કારણ કે 2 પક્ષ સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે અને આગામી લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ અને જેડીએસ માટે પણ પરીક્ષા માનવામાં આવે છે। ત્યારે પેટા ચૂંટણી પછી રાષ્ટ્રીય સ્તર પર બીજેપી સાથે લડવા તમામ વિપક્ષ એકજૂથ થવાના પ્રયત્ન કરી રહી છે। ત્યારે પેટા ચૂંટણીમાં બેલારી, શિમોગા અને મંડ્યાની લોકસભા સીટ ઉપર અને વિધાનસભાના રામનગર અને જામખંડી સીટ ઉપર મતદાન થઈ રહ્યું છે। ત્યારે વોટિંગ માટે અંદાજે 6,450 મતદાતા કેન્દ્ર બનાવવામાં આવ્યા છે। ત્યારે 5 સીટ ઉપર થઈને કુલ 31 મતદારો મેદાનમાં છે, જોકે મુખ્ય મુકાબલો કોંગ્રેસ અને જેડીએસ ગઠબંધન વચ્ચે છે। મધ્યપ્રદેશ, રાજસ્થાનની માફક ગુજરાતમાં પણ ખેડૂતો માટે ભાવાંતર યોજના શરૂ કરવાની માંગણી જલદ બની ગઈ છે, જોકે હવે નવી યોજનાના અમલમાં નંબર 1 હોવાનો દાવો કરતી ગુજરાત સરકારે આ દિશામાં કોઈ પણ પગલાં ભર્યા નથી। ત્યારે મગફળીના ટેકાના ભાવે બદલે હવે ભાવાંતર યોજનાને કારણે કૃષિ મંત્રી રણછોડ ફળદુને શરૂ કરાવવા નથી તેની પાછળ કોંગ્રેસના કિસાન સેલે સરકાર સામે ગંભીર આરોપો કર્યા છે। મધ્યપ્રદેશ, રાજસ્થાનની માફક ગુજરાતમાં પણ ખેડૂતો માટે ભાવાંતર યોજના શરૂ કરવાની માંગણી જલદ બની છે, જોકે દરેક નવી યોજના અમલમાં નંબર 1 હોવાનો દાવો કરતી ગુજરાત સરકારે આ દિશામાં કોઈ પગલાં જ ભર્યા નથી। ત્યારે મગફળીમાં ટેકાના ભાવને બદલે ભાવાંતર યોજના કૃષિમંત્રી રણછોડ ફળદુ દ્વારા શરૂ કરવામાં આવ્યા નથી તેની પાછળ કોંગ્રેસ કિસાન સેલ સરકાર સામે એક ગંભીર આક્ષેપ કર્યો છે। જો ભાવાંતર યોજના શરૂ થાય તો ભાજપ માટે કૌભાંડ કરવાનો રસ્તો આપોઆપ બંધ થઈ શકે છે, જોકે કૌભાંડ કટકીનો સિલસિલો યથાવત રહે એટલા માટે ટેકાના ભાવે ખરીદીનો સરકારનો આગ્રહ છે। ત્યારે થોડાક સમય પહેલા મગફળીના ગોડાઉનમાં આગ બાદ બારબાંધ, કૌભાંડ અને ભાજપની કટકી માટેના ઉત્તમ ઉદાહરણ છે। ત્યારે મગફળીમાં જો રાજ્ય કૃષિમંત્રી રણછોડ ફળદુ ભાવાંતર યોજના લાગુ કરાવે તો મગફળીમાં ધૂળમાટીના ડેફા નાખીને જે અગાઉ કૌભાંડ થયા હતા તે બંધ થઈ શકે છે।
કોંગ્રેસ કિસાન સેલના અધ્યક્ષ હર્ષદ રિબાડિયાનું કહેવું છે કે ટેકાના ભાવને બદલે ભાવાંતર યોજના શરૂ કરાય તો સરકારને ગોડાઉનમાં માલ સંગ્રહની ઝંઝટમાંથી સીધી મુક્તિ મળી શકે છે. વચેટિયા પ્રથા બિલકુલ નાબૂદ થઈ શકે છે. એટલું જ નહીં, પરંતુ ટ્રાન્સપોર્ટેશનના ખર્ચાની સાથે બારદાન સહિતની ખરીદીમાં જે કટકીઓ કરવામાં આવી છે તે બંધ થઈ શકે છે. ભાજપના મળે ત્યાંઓના કટકીના ગોરખ ધંધા ચાલુ રહે તે માટે ટેકાના ભાવે ખરીદીનો સરકારનો આગ્રહ હોય તેવું લાગે છે. રાજ્યના કૃષિમંત્રીનો દાવો હતો કે ભાવાંતર યોજનામાં ખેડૂતોને નુકસાન જશે, જો કે ખેડૂતોને આ યોજનાને કઈ રીતે નુકસાન જશે તેનો સવાલ પૂછતા તેમણે જવાબ આપવાની તકદી લીધી ન હતી. આ અંગે તેમને ફોન તેમજ SMS દ્વારા પણ પૂછપરછ કરવામાં આવી હતી, ત્યારે રણછોડ ફળદુએ સામે એવો ગણગણાટ કર્યો છે. કેન્દ્રની ભાજપ સરકારે સૂચવેલી યોજનાના અમલીકરણના નિર્દેશને કેમ તેઓ ગોળીને પી ગયા છે? શું ભાજપના કેન્દ્ર સરકાર સામે તેમને વાંધો પડ્યો છે કે પછી કેન્દ્ર બદનામ થાય તે માટે કોઈ ચાલ છે? મગફળી ખરીદીમાં ગુજરાત સરકાર ભાવાંતર યોજનાના અમલી બનાવે એવી માંગની સાથે ગઈકાલે સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડમાં હડતાળનો પ્રારંભ થયો હતો. ત્યારે ગઈકાલે 22 યાર્ડના હડતાળ જોડાયા હતા, ત્યારે બીજા દિવસે વધુ 4 યાર્ડ જૂનાગઢ, જામનગર, ભેસાણ અને મોરબી પણ યાર્ડ બંધ રહ્યા હતા. યાર્ડ બંધ કરવાને કારણે દૈનિક 5-7 કરોડ રૂપિયાનું ટર્નઓવર બંધ થઈ ગયું છે. વેપારીઓએ હડતાળ શરૂ કરી દીધી છે. ટેકાના ભાવે ખરીદાતી મગફળીના ભાવાંતર યોજનાનો લાભ આપવાની માંગણી સાથે યાર્ડના વેપારીઓ હડતાળ શરૂ કરી દીધી છે, ત્યારે હવે ભાવાંતર યોજના લાગુ કરવાના મુદ્દે અચોક્કસ મુદ્દતની હડતાળ કરવામાં આવી છે. ત્યારે નાગરિક પુરવઠા નિગમે શુક્રવારે સહિત રવિવારે આગામી સપ્તાહે દિવાળી અને નૂતન વર્ષ તહેવારો દરમિયાન ટેકાના ભાવે મગફળી ખરીદી માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન બંધ કરવાની જાહેરાત પણ કરી છે. સૌરાષ્ટ્રમાં ખેડૂતોએ તીવ્ર વિરોધ કરતા મોડી સાંજે પુરવઠા મંત્રીએ દિવાળી પહેલા રવિવાર, સોમવાર અને મંગળવાર એમ 3 દિવસનું રજીસ્ટ્રેશન ચાલુ રાખવા આદેશ કર્યો છે. હવેથી 7-11 નવેમ્બર એટલે કે આગામી સપ્તાહે બુધવારથી માર્કેટિંગ યાર્ડના રજીસ્ટ્રેશન બંધ રહેશે, ત્યારે 12 નવેમ્બરથી રાબેતા મુજબ રજીસ્ટ્રેશન શરૂ કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, NS ગુજરાત ન્યૂઝ. કાંકરી તાલુકાના લક્ષ્મીપુરા ગામે સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, ત્યારે સરકાર ગામ જઈને સરકારની તમામ યોજનાઓ લોકો સુધી પહોંચાડવાના હેતુથી સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાંકરેજ તાલુકાના લક્ષ્મીપુરા ગામે સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સરકાર ગામમાં જઈને સરકારની તમામ યોજનાઓ લોકો સુધી પહોંચાડવાનો ઉદ્દેશ સાથે સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આવે છે. ત્યારે કાંકરેજ તાલુકાના લક્ષ્મીપુરા ગામે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ રેશન કાર્ડ, ઓળખા કાર્ડ, તેમજ હેલ્થ, તેમજ પશુ કાર્ડ અને માં કાર્ડ, આધાર કાર્ડ અને સરવાળા વગેરે તમામ કામો ગામમાં મળી રહે તેવા ઉદ્દેશથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. 8 ગામોના કામ એક જ સ્થળે થાય અને લોકો તાલુકા સુધી ના જવું પડે તે માટે લક્ષ્મીપુરા મુકામે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં તમામ આજુબાજુના ગામ લોકો મોટી સંખ્યામાં લાભ લીધો હતો. આ પ્રસંગે કાંકરેજ તાલુકાના મામલતદાર સજ્જનસિંહ ચૌહાણ, તાલુકા વિકાસ અધિકારી અનિલભાઈ ત્રિવેદી અને ગામના સરપંચ તેમજ 8 ગામના તલાટી અને સરકસ ઝાલા તેમજ તલાટી સંગઠનના પ્રમુખ પણ હાજર રહ્યા હતા. સાથે સાથે ગામના આગેવાનો અને ગામના લોકો મોટી સંખ્યામાં સેવા સેતુના કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને શુભાવ્યો હતો. 2018ના રોજ લક્ષ્મીપુરા ગામે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો, તેમાં સમાવિષ્ટ ગામો જેવા કે લક્ષ્મીપુરા, તંબો, જાળિયા, ફતેગઢ, દુદાસા, રાનેર, જમણાપાદર, ઓગણવાડા, જેમાં જાતિના દાખલા, આવકના દાખલા, ક્રિમિલિયર તથા રેશન કાર્ડ, આધાર કાર્ડ, મા કાર્ડ, ચૂંટણી કાર્ડ તથા વિધવા પેન્શન જેવા આજના સેવા સેતુ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લાભ લીધો. કોકરેજ તલાટી મંડળ પ્રમુખ શ્રી VN વાઘેલા. જેસી વાઘેલા સાથે NS ગુજરાત ન્યૂઝ, કાંકરેજ. બ્રેકમાં સમય થયો છે, બ્રેક નો તો લઈએ એક બ્રેક. હું મિતેશ માલધારી, માલધારી કોર્પોરેશન. દિવાળીના પાવન તહેવાર નિમિત્તે માલધારી સમાજ વતી તમામ દર્શક મિત્રોને હાર્દિક શુભકામના પાઠવું છું. મેં જિગ્નેશ આર મોર્ય, બ્રાઇટ ઇંગ્લિશ સ્કૂલ CTM કી તરફ સે
आप सभी को दीपावली एवं नूतन वर्षा अभिनंदन एवं भाई बहनों के पावन पर्व ऐसे भाई दूज की आप सभी को ढेरों सारी शुभकामनाएं। मित्रों, गुजरात ना आखा भारत में जे अपने संवत वर्ष कहवा हिंदू वर्ष ए प्रमाण दिवाड़ी उजवनी कर खास कर गुजराती में बीजा बढ़ा करता आखा भारत में बीजा राज्यों करता जुदी रीते उजा है। 5 दिवस कंटीन्युअस आ त्यौहार उजा है, खूब सारी रीते उजा है। बीजा दिवस थी अपना हिंदू वर्ष प्रमाण नव वर्ष चालू थत हो तो आटे हूँ सरकार वती सीविल हॉस्पिटल वती आप सौने दिवाळी અને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું। આપનું આવતું વર્ષ સારું જાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું। મેં મહેશ સિંહ કુશવાહા, ઉત્તર ભારતીય વિકાસ પરિષદ કોર કમિટી પ્રદેશ અધ્યક્ષ, क्षत्रिय विकास परिषद उपाध्यक्ष, अखिल भारतीय हिंदी भाषी उत्थान संघ कोषाध्यक्ष, आप सभी को दीपावली के पर्व पर खूब खूब शुभकामनाएं देता हूं। आपका नए आने वाले नए साल में आपका जीवन खूब सुखमय और शांतिमय गुजरे ऐसी ईश्वर से प्रार्थना करता हूं। મારું નામ વોચ્યા મોનાભાઈ ધોળાભાઈ છે અને નવા વર્ષ જોજરવા ગ્રુપ ગામ પંચાયતના સરપંચ તરીકે નિમણૂક થયો છું અને નવા વર્ષની દેશવાસીઓને મારી શુભેચ્છા છે અને મારા ગામજનોને બધાને અરજ છે કે બાળકો નિશાળે નિયમિત ભણવા મૂકે અને દેશને આગળ વધારે, બાળકો વેસ્ટથી ભણે અને આગળ વધે અને એ જ મારી શુભેચ્છા છે અને ગામજનોને પણ શુભેચ્છા છે। ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીએ આજે કોંગ્રેસ પક્ષના નેતા સામે આકરા પ્રહારો કર્યા હતા। જીતુ વાઘાણી મીડિયાને જાણકારી આપતા જણાવ્યું હતું કે 31 ઓક્ટોબરના રોજ સરદાર પટેલની જન્મ જયંતિ હતી, બીજી બાજુ ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ હતી, ત્યારે કોંગ્રેસ પક્ષ નેતા સોનિયા ગાંધી ફરી વખત સરદાર પટેલનું અપમાન કરી તેમને હસ્યામાં ધકેલ્યા હતા। જ્યારે મોદી સરકાર સરદારનું માન સન્માન વધે તે માટે ગુજરાતમાં આવીને વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું અનાવરણ કર્યું હતું। જોકે સરદાર સાથે કરેલા અપમાનો વાળો ફોટો પણ કોંગ્રેસ પક્ષ દ્વારા ટ્વીટ કરવામાં આવ્યો હતો, જેથી કોંગ્રેસ પક્ષની માનસિકતા આ ફોટા પરથી સાબિત થઈ રહી છે। ગઈકાલે જ સમગ્ર રાષ્ટ્ર અને ગુજરાત જાણે છે પ્રમાણે સરદાર સાહેબને સન્માન આપવાનું અને સાથે શ્રદ્ધાંજલિ આપવાનું કામ દેશના ગૌરવવંતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ કર્યું છે, રાજ્યના મુખ્યમંત્રીશ્રીઓ, પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન, મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને નીતિનભાઈને હું વિશેષ કરીને ગુજરાતની જનતા વતી ખૂબ ખૂબ અભિનંદન આપીને આભાર માનું છું। સરદાર સાહેબના વંશજોનો પણ હું આભાર માનું છું કે તેઓ પણ આ ઐતિહાસિક કામના એ સાક્ષી બન્યા છે। રાજ્યના તમામ સાધુ સંતો જેમના હંમેશા સમાજ ઉપર આશીર્વાદ રહ્યા છે એવા તમામ સાધુ સંતો પણ ઉપસ્થિત હતા, નરેશી કે એમના પણ આશીર્વાદ અમને મળ્યા છે, વિવિધ ધર્મ સંપ્રદાયના વડાઓ એ પણ આશીર્વાદ આપ્યા છે અને ત્યાં હાજર રહ્યા છે, એટલે એમનો પણ વિશેષ કરીને હું આભાર માનું છું। સરદાર સાહેબના વિચારો સતત જીવંત રહે છે, રાષ્ટ્રીય એકતા જિંદાબાદ, આ રાષ્ટ્ર અખંડ રહે
એ ભાવ સાથે નરેન્દ્રભાઈ જે વાત કરી છે એને આપણે સૌ સાથે મળીને સાર્થક કરીએ. આ રાષ્ટ્ર સનાતન હતું, છે અને સનાતન રહેવાનું છે. આ એમના આદર્શો અને એમણે કરેલા કામો એ આપણા જીવનનો મંત્ર બને સરદાર સાહેબના, એ મને એવું લાગે છે કે એમને સાચી શ્રદ્ધાંજલિ હોઈ શકે. કાયમ વિરોધ કરનાર લોકો સરદાર સાહેબને હંમેશા હાંસિયામાં રાખ્યા છે. સ્વાભાવિક છે કે જે પ્રકારે સરદાર સાહેબને કોંગ્રેસ અને કોંગ્રેસના કાર્યક્રમોમાં 31 ઓક્ટોબર સરદાર સાહેબની જન્મજયંતિ નિમિત્તે જે શ્રદ્ધાંજલિ આપવાનો ક્રમ હોય છે આપની સમક્ષ હું અહીંયા જે મારા સોશિયલ મીડિયામાં ધ્યાનમાં આવ્યું છે એ પ્રમાણે આપની સમક્ષ મૂકું છું કે ક્યાં સરદાર સાહેબનો એમના માટેનો આમાં ભાવ છે. સરદાર સાહેબની મોટી સાઈઝ, મોટી પ્રતિમા, એમની આભાની વાતો કરનાર, સાચ અર્થમાં એના હૃદયમાં એ સરદાર સાહેબ ક્યાં છે એની પ્રતીતિ સમગ્ર રાષ્ટ્ર આ ચિત્ર ઉપરથી જોઈ શકે છે. મને એવું લાગે છે કે ઇન્દિરા ગાંધી પણ પૂર્વ વડાપ્રધાન રહ્યા છે ત્યારે એમને પણ હું શ્રદ્ધાંજલિ અર્પું છું, પણ આ મહામાનવને સાચી શ્રદ્ધાંજલિ લોખંડી પુરુષને એ નરેન્દ્રભાઈ ગઈકાલે સમગ્ર દેશ અને સમગ્ર રાજ્યએ આપી છે ત્યારે વિશેષ હું એમને અભિનંદન અને આભાર ઋણ સ્વીકાર કરું છું. આ અનંતકાળ સુધી નજરાણું એ આપણી સમક્ષ રહેવાનું છે અને અનેક દેશ વિદેશના લોકો એમાંથી પ્રેરણા લેવાના છે. અંકિત દવે સાથે યોગેશવાળી રામાનુજ, NS ગુજરાત ન્યૂઝ, ગાંધીનગર. મહુવા તાલુકાના બગદાણા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા મોડબર ગામમાં વારંવાર ચોરીના બનાવ સામે આવી રહ્યા છે. ચોરીના બનાવના કારણે ગ્રામજનો પરેશાન થયા છે, ત્યારે હજુ એક વસ્તુવાર ફરીવાર ચોરીનો બનાવ સામે આવ્યો છે. તેના આરોપી પણ હવે ઝડપાયા નથી. તેના કારણે દુકાનમાં અંદાજે 50,000ની રોકડ રકમ તથા માલ સામાનની ચોરી કરીને ચોરો ફરાર થઈ ગયા છે. મહુવા તાલુકાના બગદાણા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ મોડ પર ગામમાં વારંવાર થતી ચોરીઓથી ગ્રામજનો પરેશાન છે. હાલમાં જ નવરાત્રીના પૂર્વમાં એક ગરફોડ ચોરી થયેલી, જેના આરોપીનો હજુ કોઈ પત્તો નથી. ત્યાં આજે 15 દિવસ જેવા સમયગાળામાં તારીખ 31/10/2018 રાતેના એક સાથે 4-4 દુકાનો, શટર તોડી દુકાનોમાંથી અંદાજે 50,000 જેવી રોકડ રકમ તથા માલ સામાનની ચોરી કરી નાસી છૂટ્યા હતા. બગદાણા પોલીસ સ્ટેશનનો સ્ટાફ હાલ મહુવા ખાતે બંદોબસ્તમાં રોકાયેલો હોય, તસ્કરોને જાણે મોકળું મેદાન મળી ગયું હોય તેમ દુકાનોના સદર તોડીને 4 દુકાનોને નિશાન બનાવેલ હોય. ગ્રામજનો ફટફડાટ ફેલાયેલો છે અને એક છૂપો આક્રોશ પણ જોવા મળ્યો છે. આ બાબતે તંત્ર દ્વારા થોડા કકડાઈથી પગલાં લે તેવી ગ્રામજનોની માંગણી છે. ભૂપત દોડિયા સાથે NS ગુજરાત ન્યૂઝ, બગદાણા. આ બુલેટિનમાં બસ આટલું જ. વધુ માહિતી અને સમાચાર માટે જોતા રહો NS ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.